મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ચોકલેટની રેસીપી જે તમે ક્યારેય ખાધી પણ નહીં હોય અને બનાવી પણ નહીં હોય। આ ચોકલેટ ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને વળી બનાવવી પણ એકદમ સહેલી છે। બહારની ચોકલેટ કરતા આ ચોકલેટ બાળકો માટે હેલ્ધી પણ છે અને બહાર કરતા સસ્તી પણ બને છે। તો ચાલો ઓછા ખર્ચામાં, ઓછી મહેનતમાં અને ઓછી વસ્તુમાં ડ્રાયફ્રૂટ ખજૂર ચોકલેટ બનાવવાનું શરૂ કરીએ। ખજૂર ચોકલેટ બનાવવા માટે સૌથી પહેલાં બદામ અને કાજુને શેકી લઈશું। તો તેના માટે અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું એક પેનની અંદર। બદામ અને કાજુ શેકી લઈશું। હવે તમારે જે પ્રમાણે ચોકલેટ બનાવવી હોય એટલા તમે કાજુ અને બદામ લઈ શકો। તો આ રીતે ઘીમાં શેકવાથી કાજુ અને બદામનો ટેસ્ટ સરસ આવે છે। તમારે અહીંયા કાજુ અને બદામને શેકા વગર ચોકલેટની અંદર એડ કરવા હોય તો કરી શકો, પણ ઘીમાં શેકેલા હોય તો અંદરથી ચોકલેટ એકદમ ક્રન્ચી બને, એટલા માટે આ રીતે ઘીથી શેકેલા હોય તો સરસ ચોકલેટ બને છે। 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ અને બદામ શેકાઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાઢી લઈશું। ખજૂર ચોકલેટ બનાવવા માટે મેં આ 400 ગ્રામ ખજૂર લીધો છે। તો અહીંયા આપણે ખજૂર છે એ સારી ક્વોલિટીનો લેવાનો છે। આ રીતનો જે ડ્રાય ખજૂર આવે છે એ રીતનો લેવાનો છે, જેનાથી આપણી ચોકલેટ છે એ લાંબા સમય સુધી સારી રહે, એટલા માટે આ રીતનો ખજૂર લેવાનો છે। તો હવે સૌથી પહેલાં ખજૂરમાંથી ઠળિયા કાઢી લઈશું। આ રીતે ખજૂરમાં વચ્ચેથી કાપો કરી લઈશું। ઠળિયો કાઢી અને આની અંદર કાજુ અથવા બદામ રાખી દઈશું અને પાછું આ રીતે પેક કરી દઈશું। આ રીતે તો આ રીતે ખજૂરમાં કાજુ અને બદામ આપણે ઠળિયો કાઢી અને ભરતા જઈશું। આ રીતે થોડું પ્રેસ કરી દઈશું। જો તમારે આ ચોકલેટની અંદર ખાલી કાજુની બનાવવી હોય તો ખાલી કાજુ પણ નાખી શકો અને બદામની બનાવવી હોય તો બદામ પણ નાખી શકો। હું અહીંયા બંનેની બનાવું છું। ખજૂરની અંદર કાજુ અને બદામ ભરી લીધા છે। હવે અહીંયા ચોકલેટ માટે મેં અહીંયા કમ્પાઉન્ડ લીધેલા છે। તો 165 ગ્રામ મિલ્ક કમ્પાઉન્ડ લીધું છે અને 165 ગ્રામ ડાર્ક કમ્પાઉન્ડ લીધું છે। બંને કમ્પાઉન્ડને આપણે અહીંયા મિક્સ કરવાના છીએ। તમારે કોઈ પણ એક કમ્પાઉન્ડમાંથી બનાવવી હોય ચોકલેટ તો બનાવી શકો, પણ બંને મિક્સ કરીશું તો ટેસ્ટ સરસ આવશે અને કલર પણ સરસ આવશે। તો આપણે બંને કમ્પાઉન્ડના ટુકડા કરી લઈશું। હવે આપણે કમ્પાઉન્ડને પીગાળવાનું છે એટલા માટે આ રીતના ટુકડા કરી લઈશું। કમ્પાઉન્ડને પીગાળવા માટે પાણી ગરમ મૂકી દીધેલું છે। પાણી ગરમ થાય એટલે આપણે કમ્પાઉન્ડને પીગાળીશું। પાણી ગરમ થઈ ગયું છે। હવે કમ્પાઉન્ડ રાખી દઈશું એક વાસણમાં। નીચે ગરમ પાણી કરીને આ રીતે બીજા વાસણમાં આપણે ઉપરથી કમ્પાઉન્ડને આ રીતે પીગાળવાનું છે। જેમ પાણી ગરમ થશે એમ કમ્પાઉન્ડ પીગળતું જશે। કમ્પાઉન્ડ પીગળતું જાય છે, એકદમ પીગળી જાય ત્યાં સુધી આ રીતે હલાવશું।
કમ્પાઉન્ડ એકદમ સરસ પીગળી ગયું છે આ રીતનું. તો હવે આપણું ચોકલેટનું મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખજૂરને આની અંદર એડ કરીશું. આ રીતે એક એક ખજૂરને એડ કરીને ચોકલેટ ઉપરથી આ રીતે લગાવી દઈશું. હવે આ રીતે કાઢી લઈશું. હવે આ રીતે બટર પેપર ઉપર રાખતા જઈશું. તો આ રીતે ખજૂરને ચોકલેટવાળા કરીને કાઢતા જઈશું. ચોકલેટ હજી પીગળેલી છે ત્યાં જ આપણે આ રીતે પિસ્તાથી સજાવતા જઈશું. ખજૂર ચોકલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે 15 મિનિટ માટે એને ફ્રીજમાં સેટ થવા રાખી દઈશું. ચોકલેટને 15 મિનિટ માટે સેટ થવા રાખેલી હતી ફ્રીજની અંદર. તો એકદમ સરસ ચોકલેટ સેટ થઈ ગઈ છે. એક ચોકલેટને આપણે કાઢીને જોઈ લઈશું. તો એકદમ સરસ ખજૂર ચોકલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખજૂર ચોકલેટ છે એ બાળકો માટે પણ હેલ્ધી છે. અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.